રાજ્યના સીએમ વિજય રૂપાણી દ્વારા આજ રોજ રાજકોટ જિલ્લાના જેતપુરમાં પોરબંદરના પૂર્વ સાંસદ સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાના જીવનને સમર્પિત સાવજનું કાળજું પુસ્તકનું વિમોચન કર્યું હતું। આપને જણાવી આપીએ કે સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા રાજ્યના કેબિનેટ મંત્રી જયેશ રાદડિયાના પિતાજી હતા। આજ રોજ તેમની બીજી પુણ્યતિથિ નિમિત્તે જેતપુરમાં બ્લડ ડોનેશન અને પુસ્તક વિમોચનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પુસ્તકનું વિમોચન કર્યું હતું। તેમજ સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા સાથેના જૂના સંભારણા યાદ કરીને તેમણે શ્રદ્ધાંજલિ પાઠવી હતી। ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પુસ્તકને સ્થાન મળ્યું છે। ઉલ્લેખનીય છે કે સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાના જીવનને સમર્પિત સાવજનું કાળજું પુસ્તકના લેખક રવજી ગાબાણીનું પણ સ્મૃતિચિહ્ન અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું। વિઠ્ઠલભાઈ રાદડિયા એક જવામર્દ નેતા હતા, સૌરાષ્ટ્રના ખેડૂત આગેવાન હતા, સહકારના પણ એક પુરંદર હતા। એમની બીજી પુણ્યતિથિ નિમિત્તે આજે જેતપુરમાં બ્લડ ડોનેશન કેમ્પ અને એમના જીવન ઉપરનું પુસ્તક એમનું વિમોચન હતું। વિઠ્ઠલભાઈના આત્માને શ્રદ્ધાંજલિ મેં આપ આપી અને વિઠ્ઠલભાઈના સારા ગુણો એ નવી પેઢી આ પુસ્તક સ્વરૂપે લોકોમાં ઉતારે તેવી અપેક્ષા વ્યક્ત કરી છે। વિઠ્ઠલભાઈને પણ આજે સૌરાષ્ટ્રમાં લોકો હજુ પણ યાદ કરે છે અને વિઠ્ઠલભાઈ માટે ખૂબ અહોભાવ લોકોના મનમાં પડેલો છે। સતત 24 કલાક સમાચાર જોવા માટે ડાઉનલોડ કરો ઈટીવી ભારત એપ।